તમે જે બુલેટ જોઈ રહ્યા છો આ બુલેટ ગાડી વેચવાની છે। હું તમને વિડીયોની અંદર બધી આ બુલેટની ડિટેલ આપી જ દઈશ, તો વિડીયો પૂરો જોતા રહેજો। વિડીયો તમને સારો લાગે તો લાઇક શેર, આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફેસબુક પેજ ફોલો કરો। તમે જે બુલેટ ગાડી જોઈ રહ્યા છો આ બુલેટ ગાડી સાવ ઓછી કિંમતની અંદર વેચવાની છે। બુલેટના તમને મોડલની વાત કરું તો આ બુલેટ 1986 ના મોડેલનું છે ને 8મો મહિનો છે। કન્ડિશન તમે ક્લિયર કટ જોઈ શકો છો। અત્યારે કમ્પ્લેટ આખું બુલેટ રનિંગ કન્ડિશનમાં છે, એન્જિન આખું કમ્પ્લેટ છે અને આ બુલેટ તમને ડીઝલ બુલેટ જોવા મળશે। એન્જિન કમ્પ્લેટ અત્યારે આખી બુલેટ રનિંગ કન્ડિશનમાં છે। રૂબરૂ સ્થળ પર જઈ બુલેટ રૂબરૂ જોઈ ચેક કરી ટેસ્ટ ડ્રાઈવ લઈને પણ તમે લઈ શકો છો। પેલા બુલેટના ઓનર એટલે કે બુલેટના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે। વિડીયો પૂરો જોતા રહેજો અને આ બુલેટ ગાડી લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક્ટ કર્યા બાદ જ જજો, ગાડી વેચાઈ જશે તમારે ખોટો ધક્કો થશે। આ બુલેટની કિંમત માત્ર 55,000 રાખી છે। રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં થોડો ઘણો ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી। બુલેટ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ બુલેટ જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ચોટીલા અને ચોબારી ગામે જોવા મળશે। બુલેટ લેવે તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે। 88,492 વાળા નંબર છે તેમાં ફોન કરી બુલેટ લઈ શકો છો। તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો।